કરજણ તાલુકાના વેમાર ગામમાં શાકભાજીનો ધંધો કરતા ઈસમને કોરોના પોઝિટિવ આવ્યો હોય અને તેના સંદર્ભમાં કરજણ નગરપાલિકાએ કરજણ નગરને દવાખાના અને મેડિકલ સ્ટોર સિવાયની દરેક દુકાનોને સંપૂર્ણ બંધનું એલાન આપ્યું હોય તેમ છતાં પણ કરજણ ડેપો સામે ઘરમાંથી ચોરી છુપે શાકભાજીનો ધંધો કરતા મધીબેન રાયલાભાઈ દેવી પૂજકને કરજણ નગરપાલિકા દ્વારા પકડી પાડતા તેમની સંપૂર્ણ શાકભાજી અને ફ્રૂટને પાલિકા દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યું હતું અને વધુમાં કરજણમાં શાકભાજીનો ધંધો કરતા 200 જેટલા ઈસમોને ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે. હાલમાં કોરોના સંક્રમણની મહામારીના કારણે વેમાર ગામ નજીક વેમારમાં એક પોઝિટિવ કેસ નીકળ્યો. તેના અનુસંધાનમાં 12/5 થી 17/5/2020 સુધી કરજણ નગરપાલિકા દ્વારા શાકભાજીનું વેચાણ તથા બીજી દૂધ અને દવા સિવાયની ઇતર વસ્તુઓનું વેચાણ બંધ કરાવેલ છે. તે છતાં પણ હાલમાં એસટી ડેપો રોડ સમીર ફ્લોર મિલની સામે આવેલ મધુબેનના મકાનમાં તેઓ છુપી રીતે શાકભાજીનું વેચાણ કરતા માલુમ પડેલ છે, જેના અનુસંધાનમાં આજરોજ સદર્ફ મકાન પર આવી અને ચકાસણી કરતા શાકભાજી જુદી જુદી શાકભાજીઓનો અંદાજિત જથ્થો મળેલ છે, જેનો પંચકાશનું કામ અત્યારે ચાલુ છે. અગાઉ અવારનવાર તેઓને મૌખિક સૂચનાઓ આપવા છતાં તેઓ આ મૌખિક સૂચનાઓનું ઉલ્લંઘન કરતા હોય આજે અમે એમની તમામ જે શાકભાજીની વસ્તુઓ છે એ જપ્ત કરી પંચકાશ કરી અને નગરપાલિકાના હસ્તક જમા લઈએ છીએ.